વલસાડ જિલ્લાના ગોંદલાવ ગ્રામ પંચાયત દ્વારા ગોંદલાવ રમત મહોત્સવ 2022 નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો। આ રમતોત્સવમાં 100 મીટર દોડ, ગોળા ફેંક, લીંબુ ચમચી, લંગડી દોડ જેવી અનેક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું। આજના આધુનિક યુગના સોશિયલ મીડિયાના જમાનામાં ગોંદલાવ ગ્રામ પંચાયતની ટીમે લોકોને નાનપણની યાદ અપાવી હતી। આ રમતોત્સવમાં વિવિધ રમતોની સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગોંદલાવ તેમજ આજુબાજુના ગામની ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો। ગોંદલાવ ગામ ખાતે યોજાયેલા રમતોત્સવને સરપંચ નીતિનભાઈ પટેલ તથા તેમની ટીમના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો। જ્યારે આ રમતોત્સવ દરમિયાનની સાથે માનવના કાર્યમાં મદદરૂપ અને તેવા શુભ હેતુથી બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ બ્લડ ડોનેશન કરી માનવતાનો સંદેશો આપ્યો હતો। નમસ્કાર, જે ગુંદલાવ ગ્રામ પંચાયત રમત મહોત્સવ 3 દિવસ 16, 17 અને 18 જે ગામના સરપંચી અને પ્રથમ નાગરિક નીતિનભાઈ પટેલ દ્વારા 7મી વાર થઈ રહ્યો છે, જે રમત મહોત્સવને આપણે પ્રેરણાદાયક છે કે આજના જમાનામાં બાળકો મોબાઈલનો વધારે ઉપયોગ કરી રહ્યા છે। ત્યારે જે જૂની રમતો હતી, જે આપણે અગાઉ આપણે જ્યારે અભ્યાસ કરતા ત્યારે જે રમત મહોત્સવ ચાલતા એ રીતે લંગડી કોટ, પછી લાંબી દોડ, ગોળા ફેંક જેવી અનેક રમતો, અને આજે નીતિનભાઈ જ્યારે આપણા ગામજનોને એક સારું આયોજન કરી ઉત્સાહનો માહોલ સર્જ્યો છે, ત્યારે હું નીતિનભાઈનો આભાર માનું છું કે આવી પ્રવૃત્તિ દરેક વર્ષે ચાલતી આવે અને નીતિનભાઈ સ્વચ્છતા અભિયાનમાં અને આખા વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો NDP ગ્રુપ દ્વારા કરતા રહે છે, તો હું NDP ગ્રુપ જે એમને સાથ સહકાર આપે છે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું, અને આ રીતેનું આયોજન થતું રહે એવી હું આશા રાખું છું। ગુંદલાવ ગ્રામ પંચાયત દ્વારા આજે રમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, એ ખૂબ સુંદર આયોજન છે, જેમાં અત્યારે ગઈકાલે બાળકોને 100 મીટર દોડ, કોઠળાકૂદ, લીંબુ ચમચી જેવી વિવિધ રમતોમાં વિવિધ ઇનામો આપવામાં આવ્યા હતા। એ ઇનામો આ રમતોનું આયોજનથી બાળક આગળ ખેલ મહાકુંભમાં પણ પાર્ટિસિપેટ કરી શકે અને ગામ માટે આ એક સારું આયોજન છે। ત્યારબાદ ક્રિકેટ અને બ્લડ કેમ્પ, સુગર પ્રેશર કેમ્પ તેમજ વિવિધ કેમ્પો પણ રાખવામાં આવેલ છે। આ એક આયોજન ગુંદલાવ માટે ખૂબ સારું કહેવાય। ગુંદલાવ ગ્રામ પંચાયત દ્વારા 2022નું ક્રિકેટ ટુર્નામેન્ટનું તેમજ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું, સાથે બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે, સુગર પેશન્ટ માટે પણ આયોજન કરવાનું, દરેક ગુંદલાવ ગામના લોકો માટે રમતોત્સવ રાખવામાં આવેલો છે। વિવિધ દરેક જેન્ટ્સો, લેડીઝ ક્રિકેટો તથા દરેક જાતની રમતો રાખવામાં આવેલી છે, જે ગામ લોકોને ખૂબ આનંદભેર ઉલ્લાસ માટે આ 3 દિવસનો મહા ખેલ આયોજન કરવામાં આવેલો છે, જે ખૂબ સારું છે અને ખૂબ લોકોએ સહકાર આપ્યો છે અને ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે।